go to third column. The, can introduce third column? Third column. કોઈ પણ દેહધારી ઉપદેશક સાધુ સાધ્વી આચાર્યનો અવર્ણવાદ અપરાધ અવિનય ન કરવાની પરમ શક્તિ આપો. કોઈ પણ દેહધારી ઉપદેશક, હવે ઉપદેશક એટલે આપણા બોસ પણ આવી ગયા, જે આપણને શીખવાડે એ બધા જ આવી ગયા, જેમની પાસે આપણે શીખવાનું છે એ બધા જ આવી ગયા. સાધુ સાધ્વી આચાર્યનો એટલે એ તો બધા ખરા, મેઇન વસ્તુ તો એ છે કે જેમની પાસે શીખવાનું છે બેઝિકલી એમનું અવર્ણવાદ. અવર્ણવાદ કોને કીધો પહેલા, કે એમનું જે એક્સપ્લેનેશન કે વર્ણન નથી ને આપણે બીજું જ પિક્ચર એમનું પ્રોજેક્ટ કરવું તે. કારણ કે તમને એમની માટેની કોઈને કઈ વાત કરી હોય, કઈ વાંચ્યું હોય, કઈ સાંભળ્યું હોય, તો એમના માટે એક ઓપિનિયન પડી ગયેલો હોય અને પછી એ ઓપિનિયનના આધારે તમે એમના માટે આવું એના એમ કે બડા ચડા કે બોલના જે એમને લાગુ પડતું નથી એવું પણ બોલવાનું. અવર્ણવાદ અપરાધ એટલે ડાયરેક્ટ એટેક કરવો. અવર્ણવાદ અપરાધ અવિનય, એમનામાં શુદ્ધાત્મા નહીં જોવો તે, એમને સામાન્ય વ્યવહાર વિવેક એટલે ડિસ્ક્રિશન પર નહીં રાખવું, એનો વિનય તો રાખવાનો. આપણી પાસે બે વિનયની ડેફિનેશન છે, એક વ્યવહાર વિનય એટલે કે રિસ્પેક્ટ કર્ટસી એને આપણે કહી શકીએ, અને દાદા પાસે આવ્યા પછી વિનય એટલે એમનામાં શુદ્ધાત્મા જોવાનું ચૂકવું નહીં તે. કારણ કે ત્યારે જ વિનય ખરેખરો ખુલ્લો થાય, ભગવાનના દર્શન કરે ત્યારે, અને બધામાં શુદ્ધાત્મા જોઈએ ત્યારે પરમ વિનય આપણો ખુલ્લો થયો કહેવાય. એટલે ન કરીએ એટલે ડાયરેક્ટ ન કરાવે એવું પણ થાય, એનું અનુમોદન પણ થાય સપોર્ટ. કારણ કે આપણે વાત કરવા બેસીએ ત્યારે તો કોઈને છોડતા જ નથી, આપણને ખબર પડવી જોઈએ. તો કે આ બધું બોટમ લાઈન ઇઝ કે આમ કરવાથી વી આર ક્રિએટિંગ ઓબ્સ્ટેકલ્સ આપણા લાઈફમાં, કે જ્યાંથી આપણને સોલ્યુશન જોઈએ છે, જ્યાંથી આપણને સોલ્યુશન મળી શકે છે. આ બધા લાઈફમાં ટીચર્સ જ છે અને બધા પાસે આપણે ફેવર લઈએ છે, હેલ્પ લઈએ છે, તો એ આપણને નહીં મળે. કોઈ ને કોઈ રીતનું ઓબ્સ્ટેકલ આપણા લાઈફમાં ટૂંકમાં આવે, એટલે આપણે જ્યારે આ નક્કી કરીએ ત્યારે કોઈનો એ અવર્ણવાદ અપરાધ અવિનય જે આપણાથી આ લગી થયેલો હોય કે પ્રેઝન્ટ સિચ્યુએશનમાં એ થતો હોય, તો અંદર એ આપણને બેલ મારે, યુ આર ડુઈંગ રોંગ. એટલે એ આપણને એલર્ટ કરે છે કે આપણે જેમ ચા બનાવી હોય તેને સ્ટ્રેન કરીને આપે, સ્ટ્રેનરમાંથી કાઢીને આપે, એમને એમ સીધી કોઈક દિવસ આપી જજો. કૃષ્ણ નિમેશ આનંદજી એ, અરે નિમેશ આનંદજી ક્યાં, નિમેશભાઈ ચા પીએ છે કે નથી પીતા? તો કોક વખત છે ને ડ્રામેટાઇઝ કરવાનું અને એમને એમને સ્ટ્રેન કર્યા વગર જ ચા આપી દેવાનું. આવે છે કોક વખત ના, પણ હવે તો પ્લાન કરીને આપવાની, કારણ કે આપણે ટેસ્ટ કરવું છે. ઓકે, અને પછી જોવાનું કે શું રિએક્શન આવે. કારણ કે આપણે આપણે માનીએ છીએ, પણ આવી રીતે થોડા આવા એક્સપેરિમેન્ટ કરે ને તો બધી ખબર પડે. એટલે કોઈ પણ ડીલિંગ આવી રીતે આ નવ કલોમાંથી સ્ટ્રેન થઈને આવેલું હોય આપણું ડીલિંગ, તો આપણે સમજી શકીએ છીએ કે વોટ વુડ બી ધ લેવલ ક્વોલિટી અને ઇફેક્ટિવનેસ ઓફ અવર ડીલિંગ.
એટલે મેઇનલી આ છે કે આપણે હેલ્પ જોઈએ છે, આપણે સોલ્યુશન જોઈએ છે, આપણે ગાઈડન્સ જોઈએ છે, આપણે ડિરેક્શન જોઈએ છે. તો આ ઉપદેશક સાધુ સાધ્વી આચાર્યનો જાણતા અજાણતા પણ આ લગી થયેલું હોય, પ્રેઝન્ટમાં આપણે કરતા હોય, તો એના દોષ ઓપન થાય, ઇલ્યુમિન થાય, દેખાવા માંડે આપણને, આપણી ભૂલ સમજાતી જાય, એના પ્રતિક્રમણ થાય અને આપણે દોષમાંથી નીકળીએ અને છેક મોક્ષે જતા સુધી આપણને કોઈ ને કોઈ ગાઈડની જરૂરત પડે, એ ગાઈડ આપણને મળતા જ રહે, એવા નિમિત્તો આપણને મળ્યા કરે અને આપણી જર્ની ફ્રીડમ લગી, મુક્તિ લગી, સેફ થાય. તેમાં રસ્તાનો જે આખો વ્યવહારનો પાર્ટ છે ને, આપણો એકદમ ઈઝી થઈ જાય. જય સચ્ચિદાનંદ. હવે તો તિનાલ ફૂલનથી 15 મિનિટ્સ. યા શ્યોર. એટલે એન્ડ ઇટ્સ વેરી ગુડ. આપણે ટિપિકલી ઓન ફેસ વેલ્યુ જ્યારે આપણે અવર્ણવાદ આપણે સાધુ સાધ્વી આચાર્ય બોલીએ છીએ, એ સ્પિરિચ્યુઅલ ડાયમેન્શનમાં જાય કે ભાઈ સ્પિરિચ્યુઅલી જે સાધુઓ છે, પછી ઉપદેશક એટલે એનાથી ઉપર, અને આચાર્ય એનું થોડું દાદા આચાર્ય માટે કહેતા કે મન વચન કાયા બધા અલાઇન્ડ હોય, એક એકતાવાળા હોય અને બધું ઓલું ટોપ કેટેગરીનું હોય, સાધુ બિગનિંગ લેવલનું હોય અને પછી ઉપદેશક વચ્ચેનું હોય, પોતે ભણતા હોય અને બીજાના ભણાવતા હોય, એટલે એ આખું એનું વ્યવહારથી આખું જે છે અને એનું ઇન્ટરપ્રિટેશન સારું હોય દીપકાનંદને, કે એને અરે સોરી નિશ્ચય ધર્મને લેવલે ઇન્ટરપ્રિટેશન છે અને આ ઇન્ટરપ્રિટેશન બી સારું છે કે વ્યવહારમાં જેની પાસેથી આપણે શીખવાનું હોય એટલે બધા આવી જાય, છોકરા હોય તો એના સ્કૂલ ટીચર્સ કે કોલેજ ટીચર્સ આવે અને આપણે વ્યવહારમાં બી આપણા એલ્ડર્સ છે કે જેની પાસે બી શીખવાનું છે, ઓલ ધીઝ આર લર્નર્સ, વ્યવહારનું હોય કે આ સ્પિરિચ્યુઅલ ડાયમેન્શનના હોય. એટલે ધ પોઈન્ટ ઇઝ ઓફ ઓલ કેટેગરી, મને કોઈ પણ દેહધારી ઉપદેશક સાધુ સાધ્વી કે આચાર્ય એટલે ઓલ ધ થ્રી બિગનર મીડિયા ઇન્ટરમીડિયેટ અને હાઈએસ્ટ ઓર્ડર ઓફ લર્નર્સ જે છે આચાર્ય એટલે ટોપ મોસ્ટ ટાઈમ જ્ઞાની પુરુષ વન શેડ અબોવ આચાર્ય હોય, એટલે એ બધાનો નાઉ ધ કી થિંગ ઇઝ અવર્ણવાદ. અવર્ણવાદ એટલે જેમ એમને કીધું એવી રીતે જ કે જેમ છે તેમ વર્ણન કરવું નહીં. વર્ણવાદ એટલે જેમ છે તેમ વર્ણન કરવું અને અવર્ણવાદ એટલે જેમ છે તેમ વર્ણવાદ નહીં કરવું. એટલે દરેક માણસમાં સારા ગુણ બી હોય અને કંઈક બુરા ખરાબ ગુણ પણ હોય, પણ જો આપણે ખાલી એની ખરાબી ઉપર જ વાત કરીએ, એ માણસ ખરાબ છે, આવો છે, તેવો છે, અને એના સારા ગુણ ના બોલીએ, તો એ અવર્ણવાદમાં જાય. દાદા શું કે તમે એમ બોલો કે આ બાબતમાં જરાક એની કચાશ છે પણ આ બાબતમાં એનું સારું છે, તો તમે બેલેન્સ્ડ બોલ્યા છો. બેલેન્સ બોલ્યા છો એટલે તમે જેમ છે તેમ વર્ણન કર્યું, તો તમે અવર્ણવાદ નથી કર્યું. સો જેમ છે તેમ બોલવું, એમ ના કરો તો તમે વન સાઇડ પિક્ચર આપો એટલે તમે ઊંધું ચિત્રો છો માણસને, અને અમુક વાર એનામાં એ ના હોય ને તોય તમે બોલો એનામાં આ દોષ છે, એટલે ભયંકર અવર્ણવાદ થઈ ગયું. નોટ ડિસ્ક્રાઇબિંગ એઝ ઇટ ઇઝ, એટલે એ અવર્ણવાદ થઈ ગયું. એટલે વેન વી આર આસ્કિંગ ફોર ધી શક્તિ, ધ થિંગ ટુ બી પોઈન્ટેડ, ધ લર્નિંગ ઇઝ, જ્યારે તમે બોલો કે મને આ બધાનું અવર્ણવાદ ન કરવાની શક્તિ આપો, એમાં આપણે શું શીખવાનું છે, ઇટ વિલ લીડ ટુ કલ્ટિવેટિંગ અ વિઝન. એનાથી આપણે એક દ્રષ્ટિ બનશે કે એનામાં સારો ગુણ શું છે. મારે બેલેન્સ બોલવાનું છે, સ્પર ઓફ ધ મોમેન્ટ એ આવો છે, આવી છે, બોલાઈ જાય, એના દોષનું વર્ણન થઈ જાય, એટલે મારે અવર્ણવાદ છે. અવર્ણવાદ એટલે એનામાં કાંઈ ગુણ તો હશે ને, સારા સદગુણ તો હશે ને, એટલે હું બાય ડિફોલ્ટ સદગુણ શોધીશ પહેલાં, પછી હું કહીશ સદગુણ એનામાં આટલું સારું છે અને થોડું આટલી કચાશ છે. એટલે ઇટ વિલ ડેવલપ ધી હેબિટ ઓફ સીઈંગ ધ પોઝિટિવ્સ. દરેક વ્યક્તિમાં એનો સદગુણ જોવાની એક કમ્પલસરી પ્રેક્ટિસ મારે અવર્ણવાદ. એન્ડ દાદા વોઝ એક્સ્ટ્રીમલી ગુડ એક્ઝામ્પલ ઓફ દેટ. મને તો એન્ડ નંબર ઓફ અનુભવ થયા છે, ઘણા બધા પર્સનલી બી થયા છે અને અધરવાઇઝ આપણે ઓબ્ઝર્વ બી કરેલું છે બધા મહાત્માઓને આપતો બધું. કોઈને બી વડે કે કાંઈ આમ બોલો ને તો પહેલાં એમ કે આટલું તમારું સારું છે અને આટલું તમારે કચાશ છે. હી સ્ટાર્ટ્સ વિથ ધ પોઝિટિવ એન્ડ ધેન હી શોઝ ધી શોર્ટકમિંગ, યુ નો. એટલે હેડ એને છે ને, એમને એ આખું અવર્ણવાદ આખું આમ સિદ્ધ કરી નાખ્યું હતું કે વણાઈ ગયું હતું એનો. એટલે એ બાય ડિફોલ્ટ એ રીતે જ બધા એના હોય, પોઝિટિવ દ્રષ્ટિઓ અને પછી ભૂલ બતાવવું પડે, નૈમિતિક છે, બિકોઝ હી ઇઝ એટ ધ ટોપ મોસ્ટ. ભૂલ નહીં બતાવે તો બિચારો રોંગ ટ્રેક પર જશે અને ભૂલ કરશે, એટલે ભૂલ બતાવવું આવશ્યક છે. પણ એ જે પ્રેમથી બતાવવું એટલે પ્લસ બી બતાવવું અને માઇનસ વન એટલે અવર્ણવાદ ના થાય.
સો જ્યારે આપણે અવર્ણવાની શક્તિ માંગીશું સો વી હેવ ટુ ડુ ઇટ ધેટ વે. પોઝિટિવ જોઈ અને માઇનસ બોલશો એટલે ધીમે ધીમે આખું નેગેટિવ પર ફોકસ નીકળી જશે એટલે તિરસ્કાર ને એ બધો આખો ભાગ આખું મેલો ડાઉન થઈ જશે અને આપણે એ ગુનામાં નહીં આવીએ. પછી અપરાધ માટે છે ને મને એક જગ્યાથી સરસ થોડુંક નાનું બે સેન્ટેન્સીસ મળ્યા છે, હું જસ્ટ વાંચું છું દાદા ભગવાનના ચામતો. અપરાધ શબ્દ રાધ ધાતુ ઉપરથી ઉતરી આવ્યો છે. રાધ ધાતુ ધ બેઝ. આરાધના કરે તો ઉર્ધ્વગતિ થાય અને વિરાધના કરે તો અધોગતિ થાય. રાધ હોય પછી આરાધના કરે તો ઉદ્વર જાય અને એનું ઓપોઝિટ વિરાધના કરે તો અધોગતિ જાય. પણ જેણે અહીં વિરાધના કરવા જેવું નથી એટલે પણ એ જાણે, જેને નહીં પણ એ જાણે કે અહીંયા વિરાધના કરવા જેવું નથી એટલે આ માણસની વિરાધના કરવા જેવી નથી, છતાં ઈચ્છાપૂર્વક જાણી જોઈને વિરાધના કરે તો તે અપરાધ કહેવાય. ધીસ ઇઝ ધ ડેફિનેશન ઓફ અપરાધ. કે એને ખબર છે કે અહીંયા વિરાધના કરવા જેવું નથી પણ છતાં ઈચ્છાપૂર્વક એનું ખોટું બોલે, એની વિરાધના કરે, ભૂલતી થઈ જાય તો વાત જુદી છે, પણ એને ખબર છે વિરાધ નથી કરવા જોઈએ છતાં કરે એટલે ઈચ્છાપૂર્વક કરે એને વિરાધના, એને સોરી એને અપરાધ કહેવાય. અપરાધ એટલે પોતે કરે છે તે ખોટું છે એમ જાણવા છતાં અપરાધી પોતે તો આગળ જ ના વધે અને કોઈને આગળ વધવા પણ ના દે. અપરાધની આ ડેફિનેશન આપણે ચોપડીમાં છે કે પોતે આગળ વધે નહીં અને બીજાને આગળ વધવા ના દે. એટલે કયા વ્યૂ પોઈન્ટથી? તો કે એ વિરાધના કરવા જેવું છે, ખબર છે, છતાંય કરે છે ઈચ્છાપૂર્વક. એટલે શું થાય? પોતે તો આગળ વધે જ નહીં કે અહીંયા તો વિરાધના કરવા જેવી કરે એટલે, અને બીજાને કે ના ના આની પાસે જવા જેવું કાંઈ નથી, આમાં કાંઈ બહુ દમ નથી, એટલે એ પોતે આગળ વધે નહીં અને બીજાને વધવા ના દે, એને અપરાધ કહેવાય છે. હવે આ રિયલી ક્યારે બને? કે પોતે બીજાની જાણી ઈચ્છાપૂર્વક એને ખબર છે નથી કરવાનું છતાં કરે, એ ક્યારે બને? તો કે બહુ તીવ્ર ભારે અહંકાર હોય કે તંતે ચડ્યો હોય તો અપરાધ કરી બેસે. એટલે કોઈનું ઈગો બહુ હર્ટ થઈ ગયો હોય અને બહુ આમ ઇગોઇસ્ટિક હોય તો હવે હું છોડીશ નહીં, હવે તારું તો થયું પણ તારે તરફ કોઈને મોકલીશ પણ નહીં એમ, એટલે પોતે મિસડાયરેક્ટ જવા જ ના દે. પોતે તો ના જાય એ સાધુ સાધુ આચાર્ય જે બી હોય, પણ બીજાને પણ જવા ના દે. ક્યારે બને? કે એનો અહંકાર બહુ આમ ઘવાયેલો હોય, એટલે તીવ્ર અહંકાર હોય, આ તો હું કંઈક છું એવું બી હોય, અને તંતે ચડે હવે તને હું જોઈ લઈશ, મારું જે થવાનું થાય પણ તને તો હું નહીં જ વધવા દઉં આગળ. એટલે બહુ તીવ્ર અહંકાર હોય અને તંતે ચડ્યો હોય ત્યારે અપરાધ કરે. સો વેન દેટ અપરાધ, અપરાધ થાય ક્યારે માણસથી? માણસથી અપરાધ ક્યારે થાય? પોતે આગળ વધે નહીં બીજે આવા ના દે, તો કે આવું થયું હોય ત્યારે, એનો અહંકાર એટલો બધો સ્ટ્રોંગ થઈ ગયો હોય અને આમ તંતે ચડ્યો હોય ત્યારે આવું થાય. એટલે દિસ વોઝ ધી વે ટુ બી, એટલે આ વન ઓફ ધ ડેફિનેશન્સ ઓફ અપરાધ છે, એમ કરીને રાધ ધાતુ ઉપરથી આવેલું છે. એટલે અવર્ણાવાદ, અપરાધ અને અવિનય. અવિનય તેમને કીધું એવી રીતે કે વિનય કરવાની જગ્યાએ, વિનય કરવાની જગ્યાએ વિનય ના કરે એનું નામ અવિનય. જેમ વ્યવહારમાં આપણે હોઈએ અને આપણે કોઈ વડીલ માણસ આવે તો આપણે સામાન્ય ભાઈ ઊભા થઈએ, પગે લાગીએ કે હાથ જોડીએ, એ વિનય હોય. અને ત્યાં આપણે વિનય ના કરીએ, અરે તો ઠીક છે આવો આવો બેસો એમ કરીને, તો એ અવિનયમાં જાય. એટલે વિનય કરવાની જગ્યાએ વિનય ના કરવું એ અવિનય છે. નાઉ ઇફ યુ સી વી વિલ હેવ સો મેની એક્ઝામ્પલ્સ કે અહીંયા આપણે વિનય કરવો જોઈતો હતો પણ આપણે થોડુંક નિગ્લેક્ટ કરી નાખ્યું, આમ ઠીક છે કરી નાખ્યું. સો દેટ વી અવિનય. અવિનય બહુ મોટું ચેપ્ટર છે, આપણે આઠમી કલમમાં આવશે સેમ થિંગ, ત્યારે જરાક બોલશું આપણે કે ડે ટુ ડે લિવિંગમાં કેવી રીતે થાય. અત્યારે થર્ડમાં તો જરાક વિથ રેફરન્સ ટુ ધ સ્પિરિચ્યુઅલ ડાયમેન્શન સાધુ સાધુ આચાર્ય ઉપર રાખ્યું છે. એટલે ઇઝી દેટ, દેટ્સ અનધર કોરોલરી. એટલે કે શું કે આપણે કોઈ પણ ધર્મના આપણા જે માન્યતા હોય, હું જૈન હોઉં, વૈષ્ણવ હોઉં કે જે પંથને માનતો હોઉં, એના તો આ બધા ખરા, ત્યાં તો ઓટોમેટિક વિનય થાય. પણ નોન બીજા પંથના હોય, મુસ્લિમ હોય કે શીખ હોય, ગમે તે હોય, એ ના પણ સાધુ સાધુ આચાર્યનો વિનય રાખવાનો છે. અવિનય ના કરવું એનું નામ વિનય રાખો. વિનય અવિનય ના કરવું એટલે જ્યાં વિનય કરવાનો છે ત્યાં નથી કરતો. સો અધર ડાયમેન્શન્સમાં બી અલર્ટનેસ આપણી આવી જાય. બીજા ધર્મના આ બધા સાધુ સાધુ આચાર્યોનું પણ આપણે અવિનય નથી કરવાનો,
એવું આપણે અંદર ખ્યાલ આવે એટલે ઓટોમેટિકલી વિનય કરતા શીખીએ. વિનય કરતા શીખવાથી શું થાય, કોઈનો પણ વિનય કરો ને તો તમારો અહંકાર ડાઉન જાય જ, કારણ કે અહંકાર ડાઉન જાય તો જ વિનય કરી શકો. તમે તમારો ખુરશીનો વિનય કરો ને તો તમે એને લાત નહીં મારો, ધક્કો નહીં મારો, પોલાઇટલી એને મૂકશો. આ તો જસ્ટ એન એક્ઝામ્પલ ફોર ઇનએનેટ ઓબ્જેક્ટ્સ. પણ વ્યક્તિ માટે ઓટોમેટિકલી તમારે નોન તમારા જે કુળમાં ધર્મ હોય એની સામે બી એક અલર્ટનેસ કે જાગૃતિ ઉત્પન્ન કરશે, બિકોઝ તમે અવિનય ન કરવાનું નક્કી કરો છો એટલે વિનય ડેવલપ થાય. દેટ્સ ધ ઓનલી ઓપ્શન. અને આ કે ભાઈ તમને ઘણા આપણને ઘણી વાર થાય ઓલા ધર્મના સાધુ આવા છે, ઓલાનું આવું છે, વી હેવ અ ટેન્ડન્સી ટુ ટોક, સો ધેર વી હેવ ટુ એક લગામ ખેંચી લેવાની, ભલે પેપરમાં આવ્યું ભલે આમાં થયું, પણ નો કંઈક સારું તો હશે ને. બેલેન્સ ઇટ આઉટ. નાઉ ધ બેલેન્સિંગ નોટ ફોર ધી વર્લ્ડ, બેલેન્સિંગ ઇઝ ફોર અસ. આપણી અંદર વન સાઇડેડ ડાયમેન્શન જતું રહ્યું તો એ અભાવ તિરસ્કાર કરતા દ્વેષ, એ આપણો દ્વેષ ઇન્ટેક્ટ રહેશે, એ જશે નહીં. પણ બેલેન્સિંગ કરશું ને એટલે આપણો દ્વેષ નીકળી જશે. અન્ડરલાઈન ક્લિયરિંગ એટલે કે એની નીચે જે આપણું ક્લેન્સિંગ થાય છે ને એ આપણા દ્વેષનું, વન સાઇડેડ દ્વેષનું થાય છે. યુ સી, એટલે એ બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે કે અવર્ણવાદ, અપરાધ, અવિનય, મારા ધર્મનો કે બીજા ધર્મનો. અવર્ણવાદ બહુ મોટી વસ્તુ છે. વી ડેવલપ ધ સ્કિલ ઓફ સીઈંગ ધ પોઝિટિવ એન્ડ નેગેટિવ. એનાથી શું થાય છે, સી આપણા સંસારમાં આપણે જે આપણી પ્રકૃતિ છે ગમો અણગમાથી ફૂલ છે, ભરેલી છે. આ ગમે ને આ ના ગમે, આ સારું ને ખરાબ, એને રાગ દ્વેષ કહે અથવા ગમો અણગમો કહે. સો નાઉ એ ડ્યુઅલ તો આપણું નીકળવાનું જ છે. હવે ખાલી પણ આ ભંગ ક્યાં થાય છે કે વન સાઇડેડ તમે એના દોષ દ્રષ્ટિ તરફ જાય, દ્રષ્ટિ આપણી દોષ તરફ જ જાય છે. ત્યાં એને કાઉન્ટર બેલેન્સ કરવા માટે દાદા અધરવાઇઝ બી પોઝિટિવ દ્રષ્ટિમાં કીધેલું છે, પોઝિટિવ જો, પોઝિટિવ જો. એટલે ઇટ ડેવલપ ધ સ્કિલ ઓફ વિતરાગતા. વિતરાગતા એટલે શું, રાગ પણ નહીં ને દ્વેષ પણ નહીં. હવે વન સાઇડેડ કોઈના દોષ જુઓ તો એ દ્વેષ કેટેગરીમાં ગયું. હવે પોઝિટિવ જોવાથી તમે એ દ્વેષને છેદી અને વિતરાગતા તરફ આવો છો. એટલે અંડર કરંટ ઇઝ વિતરાગતા. એ ઇન્ડિરેક્ટલી આપણામાં એ આખી એ ડેવલપ થાય આખું, યુ નો. દેટ ઇઝ વેર અવર્ણવાદ હિટ્સ ધ બિલ. પણ આ સામાન્ય અર્થ આટલું કહી દીધો એટલે લોકો એ સમજથી કરતા તો થાય, પછી એ ફેરફાર બધો અંદર જ થવાનો છે. પણ એ કઈ બિલીફ સિસ્ટમમાં કામ કરે છે તો કે આ લેવલ પર એ કામ કરે છે. સો અવર્ણવાદ ઇઝ અ પાવરફુલ ટૂલ. કારણ કે આપણે વ્યવહારમાં નોર્મલી 80% ઓફ ધ ડાયલોગ્સ હોય ને આ લોકો ખરાબ છે તેવી છે, એને આમ નતું રમવું જોઈએ. પછી ક્રિકેટર હોય, પછી એક્ટર હોય, પોલિટિશિયન હોય, સગું હોય, નેબર હોય, આ ખોટું કર્યું આમ ના થવું જોઈએ, એ ઇનબિલ્ટ આપણામાં છે, યુ નો. અને ઘણા લોકો, જસ્ટ 2 મિનિટ્સ આઈ કેન સી, ઘણા લોકો જે સ્પીકર્સ હોય છે ને, દે ડેમોન્સ્ટ્રેટ ધીસ, યુ નો, મોટિવેશનલ સ્પીકર્સ. એ લોકો શું કરે, એક મોટું સફેદ કપડું ઓડિયન્સને બતાવે અને એમાં વચ્ચે લાલ ટપકું હોય, પછી બધાને પૂછે આમાં શું દેખાય છે બધાને, એટલે બધા કહે છે લાલ ટપકું, લાલ ટપકું. પણ બધા કહે છે અરે આટલું મોટું સફેદ કપડું તો દેખાતું જ નથી. એટલે આપણી પ્રકૃતિ ઇઝ ઇનબિલ્ટ, ઇટ ઇઝ ઇનગ્રેઇન્ડ ટુ સી ધ ફોલ્ટ્સ. આપણી પ્રકૃતિમાં દોષ જોવાની એક ઇનબિલ્ટ કેપેસિટી હોય જ છે, અને આવડું મોટું સફેદ કપડું નથી દેખાતું. એ વસ્તુને તોડવા માટે આખું અવર્ણવાદ વાળું છે. સી બોથ ને, વાય યુ સીઈંગ ઓનલી ધ ફોલ્ટ્સ, દોષ જ શું કામ જુઓ છો. સો ધેટ વોઝ અ સ્કિલ સેટ દાદા ડેવલપ, કે લાવેલો તો હું આ જ છું, મને એક જ સાઈડ દેખાય છે, તો ના હું મને બેવું જોવું છે, બેવું જોવું છે, બેવું જોવું છે. દેટ વોઝ વે અવર્ણવાદ ઇઝ પ્લેસ્ડ, કે અવર્ણવાદ ન કરવાની મને શક્તિ આપો. સો બીકોઝ દોષ નથી, જો દોષ નથી તો હવામાં રહેશો? નો, યુ કાન્ટ સ્ટે ઇન એર. ઇઝ નિર્દોષ, મને આટલું દોષ દેખાય છે, લાલ ટપકું દેવું તો આઈ કાન્ટ સે દોષ નથી, દોષ નથી. પણ ઇફ આઈ ઓલ્સો સી ધ વ્હાઇટ કપડું, ઇફ આઈ ઓલ્સો સી ધ પોઝિટિવ્સ, ધેન ધ હોલ ફોકસ ઓન ધી નેગેટિવ ડાયલ્યુટ્સ. એ આખી નલિફાઈ થઈ જાય અને બેલેન્સ થઈ જાય. સો ધેટ વોઝ ધી ક્રક્સ ઓફ અવર્ણવાદ, વેર ઇટ નલિફાઈઝ ધી વન સાઇડેડ વ્યૂ પોઈન્ટ, વન સાઇડેડ વે ઓફ લુકિંગ એટ થિંગ્સ, સ્પેશિયલી ધ નેગેટિવ્સ. પોઝિટિવમાં તો બહુ વાંધો નથી આવતો, બટ ધ નેગેટિવ્સ, દેટ્સ વેર ધ બેલેન્સિંગ ઇન ધેટ વર્ડ. એ અપરાધ અવર્ણવાદ શબ્દમાં એ આખું બેલેન્સિંગ ફેક્ટર આવી જાય છે અંદરના લેવલે, અને એ આપણે આખું નલિફાઈ કરે છે, દ્વેષનો ભાગ, નેગેટિવિટીનો ભાગ આપણી અંદર જોવાનો. એટલે આપણે જોતા બંધ થઈએ અને પછી આપણું બી ડેવલપ થાય. સો દેટ વોઝ વેર અવર્ણવાદ વોઝ. અપરાધ એ તમે કીધું આ રીતે કે ખબર હોવા છતાં ભૂલ કરે, અને અવિનય એટલે વિનય કરવાની જગ્યાએ વિનય ના કરે. એન્ડ આ સમજથી હવે ધ પુરુષાર્થ ફોર ધ વીક્સ ટુ કમ વિલ બી, બધાએ આ સમજથી ખાસ ખાસ શક્તિ માગવાની છે. ઇટ કુડ બી
ફર્સ્ટ ઓર્ડર જે સ્પિરિચ્યુઅલ ડાયમેન્શન્સના સાધુ સાધ્વી ઉપદેશક છે, એન્ડ ધ સેકન્ડ ઓર્ડર ધી વર્લ્ડલી જ્યાં આપણે થઈ જતું. એકચ્યુઅલી આઠમીમાં એ જ વસ્તુ આવે છે, સંસારના લોકો માટે આઠમીમાં આવે છે. ધીસ ઇઝ પ્રાઇમરી. હવે તમે નોટ અત્યારે ના બી કરતા, ભૂતકાળમાં થયું હોય, પહેલાં બી થયું, નાના હતા ત્યારે બધા બીજા બધા ધર્મની બહુ ચર્ચાઓ કરી હોય, આપણે હામાં હા થઈ ગયું હોય. સો બાય સેઇંગ ધીસ તમને એ ભૂતકાળમાં થયેલી ભૂલો પોપ અપ થશે, દેખાશે, અને એ બધા સાફ કરી નાખજો. ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ, ક્લિયર ધ સ્પિરિચ્યુઅલ ડેમેજ. બીકોઝ જે આત્મા દ્રષ્ટિવાળા હોય કે ના હોય, પણ જે આધ્યાત્મિકમાં નીકળેલા છે, સંસારથી બહાર નીકળેલા છે, અને એનું કરો ને તો એના રિપ્રકશન્સ બહુ ખરાબ આવે, એના રિએક્શન્સ બહુ ખરાબ આવે. એટલે એવા લોકોનું તો સૌ વિશેષ ના હોય, ભલે એ ખોટો છે, ત્યાગ તો લીધો છે ને દાદા, શું કે જૈન આચાર્ય જૈન કોઈ સાધુ એની ભૂલ થાય, ડઝ નોટ મેટર, એને ત્યાગ લીધો છે ને, સંસાર છોડ્યો છે ને, કષ્ટ તો વેટે છે ને, સી ધ પોઝિટિવ, એનું ના બોલાય, આપણાથી કોઈનું ના બોલાય. દેટ વોઝ ધી હોલ અપ્રોચ દાદા એટ વન્સ અપોન અ ટાઈમ ટોલ્ડ. એટલે વી વિલ ઓલ રિકોલ, આ શક્તિ માગવાથી રિકોલ વેર વી હેવ ડન ઓન ધ સ્પિરિચ્યુઅલ ડાયમેન્શન્સ એરર્સ કર્યા છે, અત્યારે થતા હોય તો અત્યારે, થોડા પહેલાં થયા હોય તો પહેલાં, અને રીફોકસ ઇટ. હવે આનું અવર્ણવાદ નહીં, આનું પોઝિટિવ જો, પછી અપરાધ જોજો, અને અપરાધ કદાચ ના બી થયું હોય પણ જોઈ રાખજો, અને અવિન અવિનય તો હોલસેલ ઘણું બધું દેખાશે. એટલે આવી શક્તિઓ માગજો, અને આ માગતી વખતે ડોન્ટ ગડગડ ગડગડ કરવાની વસ્તુ જ નથી. યુ હેવ ટુ સ્પીટ, આપણે એકદમ શાંતિથી બેસવું પડશે, સ્લોલી સ્લોલી બોલવું પડશે, ત્યારે જ પિક્ચરમાં આવશે, આપણને ઝડકશે, હા આવું આ પહેલાં થયું હતું, આવું પહેલાં થયું હતું. ઇટ વિલ નોટ કમ જસ્ટ સ્ટ્રેટ. અહમ દુબાને ધર્મ રૂપાય તો શું, વ્યવહારમાં ધડ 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 દેખાશે. આ એટલું ઇઝીલી આઈડેન્ટિફાય નહીં થાય સ્પિરિચ્યુઅલ ડાયમેન્શનના લીડર્સનું. એટલે ત્યાં તમારે શાંતિથી શક્તિ માગશો તો ધીમે ધીમે દેખાશે, હા તે દિવસે આમ થયું, તે દિવસે આમ થયું, અને એ વોશઆઉટ કરી નાખો, અને રિઝોલ્વ નોટ ટુ ડૂ ઇટ. કલમ કી શક્તિ, અને એ આમાં રિઝોલ્વ થશે ને તો અંદર જ આપણે ઘણા રાગ દ્વેષને બધી દ્રષ્ટિ શુદ્ધિકરણ થશે, વિચ વિલ હેલ્પ અસ અ લોટ. સો દેટ વુડ બી ધ પુરુષાર્થ ફોર ધ વીક્સ ટુ કમ. એવરીબડી પ્લીઝ ડુ અકોર્ડિંગલી. શક્તિ આ સમજથી માગજો, ટુ લીડિંગ ટુ અ એનહેન્સ્ડ પ્યુરિફિકેશન ઓફ ધ ભૂત ગયા. જય શ્રી કૃષ્ણ. આપણો ટાઈમ થઈ ગયો, પ્રીતમ 3 મંત બોલાવો. કૌશલ પ્લીઝ ફોલો. નમો વિત્રાગાય, નમો વિત્રાગાય, નમો વરિહંતાણમ, નમો વરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જાયાણમ, નમો વજ્જાયાણમ, નમો લોય સૌ સાહુણમ, નમો લોય સૌ સાહુણમ. એસો પંચન મુકારો, એસો પંચન મુકારો, સૌ પાવપ્પણાસનો, સૌ પાવપ્પણાસનો, મંગલાણં ચ સવેસિમ, મંગલાણં ચ સવેસિમ, પરમં હવૈ મંગલમ, પરમં હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.